મને અંબિલિકલ હર્નિયા હતું, જેના માટે મેં ડૉક્ટર ચિરાગ ખટ્ટર ઠક્કર સાહેબને કન્સલ્ટ કર્યું હતું. એમણે મને લેપ્રોસ્કોપી સર્જરીની સલાહ આપી હતી. મને 1 વાગે બપોરે મારી સર્જરીમાં લીધો મને. ત્યારબાદ 2-3 કલાકમાં મને લાવી દીધું હતું મારા રૂમમાં. હમણાં મારી પરિસ્થિતિ એકદમ નોર્મલ જેવી છે અને આજે તો મને ડિસ્ચાર્જ પણ આપી દેવાના છે. મને જે બીક હતી કે મને બહુ પેઇન થશે ને એવું બધું કશું થયું નથી. મને જાણે સર્જરી થઈ નથી એવું જ મને ફીલ થાય છે. હું સારી રીતે હરી ફરી શકું છું. હાય, મારું નામ પ્રશાંત સાની છે. મારી ઉંમર 36 વર્ષ છે. હું અંકલેશ્વરથી આવું છું. મને અંબિલિકલ હર્નિયા હતું, જેના માટે મેં ડૉક્ટર ચિરાગ ખટ્ટર ઠક્કર સાહેબને કન્સલ્ટ કર્યું હતું. એમણે મને લેપ્રોસ્કોપી સર્જરીની સલાહ આપી હતી. હું ગઈકાલે અહીંયા એડમિટ થયો સવારે 7 વાગ્યા પછી. મને 1 વાગે બપોરે મારી સર્જરીમાં લીધો મને. ત્યારબાદ 2-3 કલાકમાં મને લાવી દીધું હતું મારા રૂમમાં અને હું ત્યાર પછી હોશમાં આવી ગયો. પછી મને લિક્વિડ મારું જે ફૂડ લેવું હતું એ બધું મેં લીધું છે બરાબર. હમણાં મારી પરિસ્થિતિ એકદમ નોર્મલ જેવી છે અને આજે તો મને ડિસ્ચાર્જ પણ આપી દેવાના છે. અને જે મને બીક હતી કે હર્નિયાની સર્જરીથી કઈ લાંબી પ્રોસેસ હશે એ મારી બીક હતી એ ખાલી હતી. બીક મારી સાહેબે મને સારી સલાહ આપી અને હું એમ કહેવા માગું છું કે કોઈ ડરવું ના જોઈએ આ લેપ્રોસ્કોપી સર્જરીથી. હું હાલમાં હરી ફરી શકું છું, નોર્મલ છું અને મને કોઈ તકલીફ થતી નથી, કોઈ પેન નથી હમણાં અને મને એટલે હમણાં ડિસ્ચાર્જ બી આપી દેવાના છે. હું આજે 3 દિવસ પછી ઓપરેશનના ફોલોઅપ માટે આવ્યો છું, પેશન્ટ માટેના. મને જે બીક હતી કે મને બહુ પેઇન થશે ને એવું બધું કશું થયું નથી. મને જાણે સર્જરી થઈ નથી એવું જ મને ફીલ થાય છે. હું સારી રીતે હરી ફરી શકું છું, બેઠો થઈ શકું છું, ઊભો થઈ શકું છું, ચાલી શકું છું, બધી રીતે મને સારું લાગે છે અને મને પેઇન નહીવત જેવું જ લાગે છે, જાણે કંઈ છે જ નહીં. એ રીતે મારો ઓવરઓલ એક્સપિરિયન્સ સારો રહ્યો છે. પાચન સમસ્યા સંબંધિત વધુ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો જેથી અમારા નવા વિડીયોઝના નોટિફિકેશન તમને મળતા રહે.